તો ફ્રેન્ડ્સ આપણી પાસે આવેલી છે રેનોલ્ટની ગાડી પંચ, શું નામ છે? પલ્સ. ને એમાં આપણે આગલી વ્હીલ ડિસ્ક ટર્ન કરવાની છે, પાછળના ડ્રમ સર્વિસ કરવાના છે, કુલન્ટ નાખવાનું હોય, એન્જિન ઓઇલ નાખવાનું હોય, બેટરીનું પાણી ચેક કરવાનું હોય, એસી ફિલ્ટર ચેક કરવાનું હોય, આ બમ્પર હરખું કરવાનું હોય, વાછટિયા નાખવાના, ફેન્ડર લાઇનિંગ નાખવાની છે, આગળના ભાઈ જમ્પ નાખવાના છે. હાલો ભાઈ પાછળ ના હોય તો જમ્પ બરોબર. અને વાયરની લૂમ નાખવાની છે. But I'm so frustrated. Hello to my loneliness. સો ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો જમ્પ આપણે બહાર નીકળી ગયા છે. આ સાઈડનો જમ્પ પણ નીકળી ગયો છે અને ડ્રાઈવર સાઈડનો જમ્પ પણ બહાર કાઢી લેવામાં આવ્યો છે. એની જમ્પ આપણે હવે નવા નાખવાના રહેશે. નવા જમ્પ આવશે હું તમને બતાવીશ કેવી રીતના આવે છે. આ ડ્રાઈવર સાઈડની ફ્રેન્ડ્સ ફાઇનલી આપણે જે રેનોલ્ટની આપણે પ્લસ ને કઈ પલ્સ, રેનોલ્ટની પલ્સ ગાડી એવી એમાંથી આપણે જમ્પર તમને કાલ મેં બતાવ્યા હતા, એ નીકળી ગયા હતા અને જમ્પર અત્યારે નવા આપણી પાસે આવી ગયા છે. તમે જોઈ શકો છો બંને સાઈડના જમ્પર ચેન્જ કરવાના છે. પાછલાય કરવાના છે. હજી તો પણ આવ્યા નહીં હોય ને, આવી ગયા તો બેક સાઈડના જમ્પર પણ ચેન્જ કરવાના છે આપણે, તમે જોઈ શકો છો. અને એના વાછટિયા પણ નાખવાના છે, એ પણ તમે જોઈ શકો છો. હમણાં એ લાસ્ટમાં ફિટ કરવાના રહેશે અને આ જમ્પ એમાં આપણે ફિટ કરવાના છે. વર્કિંગ પ્રોસેસ છે. આમાં ઓઇલની તો બધી બદલી ગયું ને, ઓઇલ બદલી ગયું, પાણી બદલાવવાનું બાકી, ઓઇલ ચેન્જ થઈ ગયું છે અને એની લૂમ નાખવાની એક બાકી છે. વાયરિંગની લૂમ નાખવાની છે, એ કરવાની છે. ભાવેશભાઈ આવી ગયા છે એટલે વાયરિંગ લૂમ પણ થઈ જશે. ના તો આ બીજી સાઈડનો જમ્પર છે. બંને એવા વિડીયોમાં આખે તમને પ્રોસેસ બતાવવામાં આવશે અને બેક સાઈડ પણ ચેન્જ કરવાના. બેક સાઈડના જમ્પ પણ આપણે લાગી ગયા છે, તમે જોઈ શકો છો. બેક સાઈડના જમ્પ કમ્પ્લીટ થઈ ગયા. બેક સાઈડના જમ્પ પણ કમ્પ્લીટ થઈ ગયા છે આપણે. હવે એમાં વાયરિંગ લૂમ નાખવાની છે ને નીચેનો લોઅર આર્મ નાખવાનો છે. એક લોઅર આર્મ ખુલતો નથી, ગોલ ગરમ કરવાનો. ઓહો, હવે પ્રોબ્લેમ આવી ગયો છે ગાડીમાં. આપણે જે એક સાઈડમાં લોઅર આર્મ છે ને એ ખુલતો નથી, એમાં આપણે બોલ ખુલવામાં પ્રોબ્લેમ થઈ ગયો થોડોક, એટલે એને ગરમ કરીને બોલ કાઢવો રહેશે. લોઅરનો બોલ ખુલતો નથી આપણે આમાં. ફ્રેન્ડ્સ આપણે અત્યારે પ્લેટ આપણે સર્વિસ થઈને આવી ગઈ છે અને જમ્પર પણ ફિટ થઈ ગયા છે આપણે આમાં, તમે જોઈ શકો છો. અને બેક સાઈડના જમ્પર પણ તમે જોયું ફિટ થઈ ગયા છે. તો એમાં આપણે વાયરિંગ લૂમ નાખવાની છે. ઓઇલ પણ ચેન્જ થઈ ગયું છે, ઓઇલ કમ્પ્લીટેડ બરાબર. વાયરિંગ લૂમ ફિટ થઈ જાય ત્યારબાદ આપણે વર્ક કમ્પ્લીટેડ. પણ આમાં ચર્ચમાંથી લીધા. કેટલાના? 300ના? ના ના, ચર્ચમાંથી ઉપાડ્યા કહું તો હું, મંદિરમાંથી ઉપાડી લીધા ડાયરેક્ટ. હવે સો ફ્રેન્ડ્સ ફાઇનલી આપણે ગાડીની અંદર બધું વર્ક કમ્પ્લીટ થઈ ગયું છે. વાયરિંગ લૂમ થઈ જાય એટલે ગાડી આપણી કમ્પ્લીટ થઈ જશે. સો ફ્રેન્ડ્સ આપણે આમાં અંદર વ્હીલ ગોળાઈ આપણે કાઢી નાખવામાં આવી છે. એની અંદર નવી વ્હીલ ગોળાઈ આપણે નાખવાની છે, તમે જોઈ શકો છો. બંને સાઈડની આપણે બધી સાઈડની સેમ જ રહેશે. બેક સાઈડના જમ્પ થઈ ગયા, ફ્રન્ટ જમ્પ થઈ ગયા છે, નીચેના લોઅર આર્મ મુકાઈ ગયા છે.
અને બમ્પરનું ફિટિંગ ચાલુ છે. અને લાસ્ટ કામ હવે આપણે આમાં વાયરિંગની લૂમ નાખી છે એટલે ગાડી કમ્પ્લીટ થઈ જશે. આપણે ઓઇલ પણ ચેન્જ થઈ ગયું છે. થેન્ક યુ. આ લૂમને આપણે ગાડીમાં ફિટ કરવાની છે. આપણે ફાઇનલી ગાડીમાં લૂમ ફિટ કરવા જઈ રહી છે. બધું કામ થઈ ગયું છે. અને આ આપણો ઓરિજિનલ લેમ્પ છે કેન્ડીનો 120 150 120-150ની સાઇઝનો લેમ્પ છે. આમાં જો સાઈડ લખેલી હોય જો. હવે હમણાં આમાં આ પણ બતાવું ઊભા તો રહ્યો. એમાં તમે દેખાડતો તો નહીં દેખી જોયું. જો 12 વોલ્ટ એ હાલે 120-150 છે. ઓલા આ હું કે એ તમને આના લેમ્પ જૂના છે એ કાઢીને તમને બતાવીએ. સો ફ્રેન્ડ્સ, તમે ફાઇનલી જોઈ શકો છો. આપણે ઇનબિલ્ટ જે ગાડીમાં આવ્યો હતો એ છે. દેખાતો હોય છે 55નો લેમ્પ છે. અને એમાં નાખવાના છે આપણે 120-150નો લેમ્પ નાખવાના છે. અને સાથે કન્વર્ટર નાખવાનું છે. કટઆઉટ હોય બાપુ, કટઆઉટ કહેવાય. આખું કટઆઉટ છે. એ કટઆઉટ આપણે એમાં ફિટ કરવાનું છે. આ લેમ્પ જૂના છે, નવા લેમ્પ જે તમે જોઈ શકો છો. તો હલે તો ઉડે થોડો વાત તો ખબર તો લેપ ઉડશે. નોન કટ વાયર ડાયરેક્ટ સોકેટ ટુ સોકેટ ફિટ થઈ ગયો, બરોબર ને? બતાવી ગયું. I like to be away in my patience. Stay up, I feel so outdated. How can we look the other way? Sun is out, but the sky is gray. What would happen if I took a chance? It's always hard at first glance. I don't wanna, but I know I gotta do it. The truth is hard to swallow. I think I'll chew it. લૂમ ફિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. બંને લેમ્પ પણ નીકળી ગયેલા છે. હવે એની આપણે આને શું કહેવાય ભાવેશભાઈ? આપણે છે ને કટઆઉટ, આ કટઆઉટ છે. એ કટઆઉટ આપણે ફિટ કરવાનું રહેશે હવે. એટલે કે આપણે વાયરિંગ કમ્પ્લીટ. સો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણે ગાડીની અંદર લૂમ ફિટ થઈ ગઈ છે. ઓઇલ ચેન્જ થઈ ગયું છે. એમાં પાણીનું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. ગાડીને વોશિંગ પણ થઈ ગયું છે. આગલા જમ્પ નખાઈ ગયા છે અને બેક સાઈડના જમ્પ પણ નખાઈ ગયા છે. અને આખું બધું જ જનરલ કામ કરવાનું હતું, બધું જનરલ કામ થઈ ગયું છે ગાડીમાં. ઓલમોસ્ટ બધું જ ડન છે. તો તમે જોઈ શકો છો. અને લાઇટિંગ તમે જુઓ કેટલું વધી ગયું છે લૂમ નાખ્યા પછી. ને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવું કાંઈ તમારે કામ કરાવવું હોય તો ડિસ્ક્રિપ્શનની અંદર અમારો કોન્ટેક નંબર પણ છે. ત્યાં જઈને અમારો કોન્ટેક કરી શકો છો. સો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. બાય બાય. Play our roles and ignore the problems. I wish I knew.